નમસ્કાર મિત્રો, નોખી માટીના નોખા માણસોનો એક નધર એપિસોડ. આજનો એપિસોડ છે હીરા મહેતા ઉપર. હીરા મહેતા એ અનોખી વ્યક્તિ છે. નોખી એટલા માટે કે રિટાયરમેન્ટનું પ્લાનિંગ મિડ લાઈફમાં ચાલુ કર્યું. 48ની ઉંમરે ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીમાં જઈને ડિપ્લોમા કર્યો. હાફ ધ એજના કલીગ્સ જોડે રિલેટ કર્યું. ઘણા બધા શોખ કેળવ્યા. રિટાયરમેન્ટ પછી એના મિત્રના કહેવા પ્રમાણે જોબ કરતા બી વધારે બિઝી છે. રાઇટર છે, 7 બુક્સ લખી છે, પોડકાસ્ટર છે, 170 એપિસોડ કર્યા છે, એક્ટર છે, ઇવેન્ટ મેનેજમેન્ટ કરે છે, જ્યાં કોમ્યુનિટીમાં રહે છે ત્યાં દર વર્ષે ઘણા બધા ઇવેન્ટ કરે છે, ફિલ્મ બનાવી છે, ડાયરેક્શન કર્યું છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો ઘણો શોખ છે, ડાન્સિંગના ક્લાસ કર્યા છે, ગૃહસ્થી સંભાળી છે, મોજ મસ્તીથી રહે છે, હરોજ નવું કરવાનું ગમે છે, અજાણ્યા માણસો જોડે વાતો કરવી ગમે છે, રિલેટ કરવું ગમે છે, કંઈક નવું શીખવું ગમે છે, ફેમિલીનો સપોર્ટ છે અને ચાવી છે કે જીવનના સનસેટ યર્સ કેવી રીતે આનંદમાં અને ખુશીથી વ્યતીત કરાય. ફાઇનાન્શિયલ પ્લાનિંગ તો કર્યું જ છે, પણ નોન ફાઇનાન્શિયલ રિટાયરમેન્ટ પ્લાનિંગ કર્યું છે. એવું સરસ કર્યું છે કે હરોજ સવારના ઉઠી અને કાંઈક નવું કરવાની ધગશ છે અને કરતા જ રહે છે. રિટાયરમેન્ટમાં કેવી રીતે મોજથી રહેવું, મસ્તીથી રહેવું અને યંગ એટ 60 કેવી રીતે રહેવું, એવી બધી નોખી વાતો કરશે. દરેક મિડ એજથી 60 ક્રોસ કરનારની વ્યક્તિને આમાં જોવાનું, જાણવાનું, સમજવાનું અને અનુગ્રહણ કરવાનું મળશે. બહુ મજા આવી વાતો કરવાની, તમને બી મજા આવશે. એન્ડ સુધી જોજો અને આવું કંઈક નોખું કરવાનું તમને બી મન થશે. તો આજે છે હીરા મહેતા સાચે જ નોખી માટીના નોખા માણસ. નમસ્કાર મિત્રો, નોખી માટીના નોખા માણસો, વન મોર એપિસોડ. ને આજે આપણા મહેમાન છે હીરા મહેતા. હીરા મહેતા ઇઝ નોખી ઇન સો મેની વિચ વેઝ અને આજે આપણે વાત કરશું કે નોખા કેવી રીતે છે. તો વેલકમ હીરા ટુ અવર શો ઓફ નોખી માટીના નોખા માણસો. Thank you for having me. Hira is an ex-banker, and when I was looking at her CV, I realized that I'll have to really read it કારણ કે એટલું તો મારાથી યાદ નહીં રખાય. So I will do the reading. So the activities that she is doing. So આપણે એને વાત કરશું કે હીરાએ post retirement. I was talking Hira to one of your friends and he told me that you have become more active after retirement. Okay. Absolutely true. Absolutely true. Yeah. So મિત્રો, retirement is part of life. આપણે બધાને રિટાયર ક્યારે ને ક્યારે તો થવાનું જ છે અને એ વખતે વધારે એક્ટિવ થવું અને હેપી રહેવું અને કેવી રીતે રહેવું એ હીરા પાસે ચાવી છે. એ તાળાની ચાવી આપણે હીરા પાસે લઈશું. સો બિફોર આઈ ગો ફર્ધર હીરા, I would like to read all the activities that you are doing, and that itself is such a long, impressive list. She is an author, she is a writer, she is a director of movies, she has acted in a movie, she is an event host, she's a podcaster, she's got more than 172 podcasts to herself, she's got more than 7 books to herself, and she's a content writer, and the list just goes on and on and on. Maybe I missed some of it. If I missed, Hira, you may tell me what have I missed. No, it's all fine. The thing is that you're right. મેં રિટાયર થઈને પછી જે મારી લાઈફ એન્જોય કરવાનું શીખ્યું છે, I think is what I'm really enjoying now. સાચી એ જ મિત્રો વાત કરવી છે કે રિટાયરમેન્ટ જેમ કીધું એમ ઇઝ અ પાર્ટ ઓફ લાઈફ. ઇટ્સ પાર્ટ ઓફ યોર સનસેટ યર્સ. પણ એ વખતે લાઈફને કેવી રીતે એનરિચ કરવી અને કેવી રીતે હેપીલી રહેવું અને ધીસ ઇઝ ધ પીરિયડ વેર you have earned all your life in whatever you have earned in terms of goodwill, in terms of money, in whatever ways you have earned. This is the time to enjoy. And as I said, Hira has all the answers to that. So we'll talk about those questions and answers. Hira, you have written a very interesting book, which is, and it's a very interesting book. So can we start talking about this book that you have written? Because I was quickly going through that book, Hira, and મને એમ લાગ્યું કે this is something that you have written from your heart. One of the things, મિત્રો મારે કહેવું છે અહીંયા કે Hira gives a lot of credit to her mother and of course her good looking father. So Hira, let's start from those days.
So I'm a Parsi, and my father and my mother both brought us three sisters up. એકદમ જ મતલબ અમને જે પણ કરવું હતું એ અમને કરવા દીધું છે. કોઈ દિવસ અમને રોક્યા નથી. અને ઇનફેક્ટ being a Parsi also, my father was very કોઈ દિવસ એમ ના કહ્યું કે તમારે આ કરવું જ જોઈએ, આજે પારસી ન્યુ યર છે એટલે ગો ટુ ધ ફાયર ટેમ્પલ, એવી બધી વસ્તુઓ કોઈ જાતની અમારી ઉપર એમને કોઈ દિવસ ઇમ્પ્રેસ ફોર્સ નથી કર્યા અમને. સો અમને જે ગમતું હતું ને એ મમ્મી દાદી અમને કરવા દેતા હતા. એન્ડ ધેટ આઈ થિંક એ આજે મને બહુ જ કામમાં આવી છે. દાખલા તરીકે ડેડી લવ્ડ કાર્પેન્ટ્રી ઘરમાં કરવાનું, મતલબ મારા ડેડીનું કામ, પણ એની સાથે બેસવાનું અને હથોડી અને હેમર અને સ્ક્રુડ્રાઈવર સાથે બેસીને એમની સાથે શીખવાનું એ મારું કામ. તો આજે મને આ બધું કામ આવે છે, કારણ કે મારે ઘરમાં બેસીને હું મારી મેળે બધું કરી નાખું છું, અને એમના ટૂલ્સ મારી પાસે હજી છે. અને દેટ્સ અ પારસી ટ્રેટ કે આજે કોઈને ગાડી લેવી તો પારસીની ગાડી લેવી જોઈએ. યુ આર બીંગ ટ્રુ ટુ ધેટ, હીરા. અનધર થિંગ, હીરા, મેં તમારા સીવીમાં નોટિસ કર્યું, આપણે વાત કરતા બી નોટિસ કર્યું કે યુ આર વેરી મચ attached to the film industry, and you have given a lot of credit to Amitabh Bachchan in the book that you have written. And મિત્રો, અમુક જે રિયાલિટી શો હોય છે તેમાં હીરાનો એમ છે કે રેકોર્ડ છે કે she can walk into one of the popular shows of Kapil show, right? Kapil Sharma, actually dance reality shows. Dance reality shows, yeah. And she sits through all those hours. So tell me about those experiences. How do you enjoy doing that? How are you able to do it sitting for 10 hours? How does it get you the kick that you get? સી એકચ્યુઅલી શું હતું કે મને ડાન્સનો ભયંકર શોખ હતો, એન્ટરટેનમેન્ટનો ભયંકર શોખ હતો. દાદી સાથે અમારું એક ડીલ હતું કે દર શનિવારે એમને જો મમ્મીને બહાર લઈ જવા હોય મૂવી જોવા કે ફેરવવા, તો અમને રવિવારે બચ્ચાઓને મૂવી દેખાડવા લઈ જવાનું. તો અમારું રવિવારે એક પિક્ચર, એક મૂવી જે બી રિલીઝ થતા હતા એ અમારે જોવાનું એ નક્કી. અને જો નહીં થયું તો આઈ વોઝ quite a rebel. હું દાદીને કહેતી હતી કે આઈ હેવ ટુ, એન્ડ આઈ યુઝ ટુ રિયલી મેક શ્યોર વી વેન્ટ ફોર ઇટ. તો મને છે ને તે એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં પહેલેથી જ શોખ હતો, મને ખૂબ ઇન્ટરેસ્ટ હતો. પણ બીંગ અ પારસી એન્ડ બીંગ ફ્રોમ અ ફેમિલી વેર ઇટ ડિડન્ટ હેપન. આઈ ડોન્ટ થિંક કે મેં સિરિયસલી એ વાત લીધી એઝ અ ચાઇલ્ડ ઓર એઝ ગ્રોઈંગ અપ. પણ આફ્ટર મને એક શોખ હતો એટલે મેં ડાન્સ શીખવાનું શરૂ કર્યું હતું. જ્યારે મેં નોકરી કરવાની શરૂ કરી ત્યારે હું જતી હતી શામકદાવરના ક્લાસીસમાં, ફ્રોમ ઓફિસ સ્ટ્રેટ જતી હતી. અને ધેન વેન આઈ ગોટ મેરિડ ઓલ્સો થોડું બ્રેક આવ્યો, પછી મારા હસબન્ડે કહ્યું જા ભાઈ જા. સો આઈ વેન્ટ અગેન. તો મેં 14 વર્ષ એ શીખ્યું. પણ આઈ એમ નોટ અ ગ્રેટ ડાન્સર, બટ આઈ લવ ડાન્સ. અને કોઈ પણ એ મને ઇન્ટરેસ્ટ આ રિયાલિટી શોઝમાં, એક વખત મેં ફ્રેન્ડને કહ્યું કે મારે જવું છે, અને જે પહેલા સિઝનમાં હું ઓડિયન્સમાં બેઠી છું એ આજે કેટલા વર્ષો થઈ ગયા, 2010 કે 11ની વાત છે, અને આજે 2023 છે. પણ હું એવરી ડાન્સ રિયાલિટી શોમાં ટેલિવિઝન પર આવે છે પહોંચી જાઉં છું, કોઈને કોઈ ઓળખાણ કાઢીને હું પહોંચી જાઉં છું. Absolutely. So મિત્રો, જાણવાનું એમાં ઇમ્પોર્ટન્ટ છે કે as soon as she enjoyed her dance when she was young in her but post her job, post going the family way, she went for 14 years, 14 વર્ષ ઘર ગૃહસ્થી, બાળકો અને નાગરપતિ, જે નાગરપતિ જ હોય છે. મિત્રો, હીરા said she is a Parsi married to a નાગર. તો એ બધું સંભાળીને તમે 14 વર્ષ ડાન્સ શામક દાવરમાં ગયા ને શીખ્યા. હાઉ ડીડ યુ ફાઇન્ડ ધ ટાઈમ એન્ડ હાઉ તમે કેવી રીતે મેનેજ કરતા હતા? કારણ કે ઘણા લોકોને એમ હોય છે કે મને આ કરવું છે પણ કરી નથી શકતા. તો તમે કેવી રીતે મેનેજ? સો વેરી ઓનેસ્ટલી મારું બધાને એક જ ચીજ કહેવાનું છે કે તમારા જે શોખ હોય ને એ તમે જ્યારે યંગ હો ત્યારે સમટાઈમ્સ આજકાલના જમાનામાં તો સ્પેશિયલી પીપલ આર ફોરગેટિંગ ટુ એન્જોય લાઈફ. હા, એ એન્જોય કરે છે પણ ડિફરન્ટ રીતે. પણ આપણા જે પેશન્સ હોય છે ને એ આપણે હોન કરતા જવું જોઈએ એઝ વી વર્ક. એવું કાંઈ નથી. મને એઝ આઈ સેડ એન્ટરટેનમેન્ટમાં ઇન્ડસ્ટ્રીમાં ઇન્ટરેસ્ટ હતો ને મને ઇવેન્ટ મેનેજમેન્ટમાં ભયંકર ઇન્ટરેસ્ટ હતો. તો મેં ઇવેન્ટ મેનેજમેન્ટ 48 years when I was 48 married, and I told my husband, yes, I told my husband કે મારે આ શીખવું છે. And 48, you are really in one can say midlife. So you are going through your midlife blues. એ વખતે છોકરા બાળકો બી ટીન, કદાચ ટીન જેવા, કાં તો જસ્ટ અબાઉટ એન્ટરિંગ ટીન્સ હોય, ફેમિલી રિસ્પોન્સિબિલિટી વધી હોય, અને યુ ડીડ અ કોર્સ. અને
હાજી. Yes, I did that course, and that Yeah. principal એ મને કહ્યું કે ના બાબા ના, we cannot allow you to do it because normally શું હોય કે ડિપ્લોમા થઈ જાય પછી they have to give you પ્લેસમેન્ટ. તો મેં કહ્યું ભાઈ આ ઓલરેડી હવે બેંક જોબ, મને પ્લેસમેન્ટ નથી જોતી, મને ફક્ત શીખવું છે અને મને ડિપ્લોમા જોઈએ છે. સો હી અલાઉડ મી એન્ડ આઈ થોટ ધેટ વોઝ ધ બેસ્ટ યર ઓફ માય લાઈફ કે મેં એટલું બધું શીખ્યું છે ત્યાં. નોટ ઓનલી શીખ્યું છે, અમે કેટલા ઇવેન્ટ્સમાં અમને લઈ જતા હતા, તો આઈ યુઝ ટુ બી ધેર વોચિંગ ઓલ ધી ઇવેન્ટ્સ. મને બેઝિકલી છે ને તે કેમેરા ફેસ કરવાનો શોખ બહુ નથી, પણ કેમેરાની પાછળથી જે થતું હોય છે સ્ટેજ ઉપર, યા તો જે પ્રેપરેશન્સ દેટ ગો ઇનટુ or the hard work that goes into, એ મને બહુ, I love it and I appreciate it a lot. Absolutely, absolutely. Now again, at 48, એક બાજુ જોબ ઉપર બી રિસ્પોન્સિબિલિટી વધ્યો કારણ કે યુ વુડ હેવ ગ્રોન પ્રોગ્રેસ્ડ ઇન યોર કરિયર. એક બાજુ ગ્રસ્તી હોય, એક બાજુ બાળકો હોય, એક બાજુ પેશન હોય, અને એની જોડે તમે, અને ઇન યોર બુક યુ રિટન કે તમારા કલીગ્સ ઇન ટર્મ્સ ઓફ યોર એટ ધ ઇન્સ્ટિટ્યૂટ દેટ યુ જોઈન વેર હાફ યોર એજ. સો એ વખતનો કઈ એક્સપિરિયન્સની વાત કરીએ. સ્ટુડન્ટ્સ હાફ યોર એજ એન્ડ ધ હાર્ડ વર્ક વિચ ગોઝ બિહાઇન્ડ ધ સ્ટેજ. સો તે વખતે છે ને તે આજે જે પ્રોફેસર્સ છે એ લોકોની સાથે ઘણા જણ સાથે હું કનેક્ટેડ છું. નોટ વેરી ક્લોઝ બટ આઈ ફોલો ધેમ, કારણ કે મારે હજી શીખવું છે. અને મને યાદ છે કે ધ યંગસ્ટર્સ વર વેરી હેલ્પફુલ. એવું કોઈ પણ નહોતું જે સેટ કે યુ નો આંટી આપણા ક્લાસમાં છે, એ લોકો મને નામથી બોલાવતા. હા, એ વર્ડ મને ભયંકર, I get very annoyed with the word I know, I read auntie. it in your book, yes. It's okay. Yes, it's okay. People can call me auntie, but problem શું છે કે મારા ફ્રેન્ડ્સો એટલા યંગ છે ને, from that time onwards until today, I have young friends, more of young friends. Of course, I have my peers. Of course, I have my મારી એજના friends. પણ મને ઇન્ટરેક્શનમાં યંગ પીપલ સાથે શીખવાનું ઘણું મળ્યું છે. અને even during that 1 year of diploma, I learned a lot. And it was like એક નવી દુનિયા જ હતી કે મને એટલો ઇન્ટરેસ્ટ આવ્યો કે પછી મેં એકચ્યુઅલી વોઇસિંગનો પણ એક ડિપ્લોમા કર્યો. I યુ know. નો, સો મને જે ઇન્ટરેસ્ટ હતા એ બધા મેં આઈ હેવ ટેકન ઇટ. અને આઈ હેવ ટુ બી ઓનેસ્ટ કે આ બધી ચીજમાં મારી ફેમિલીએ મને બહુ સપોર્ટ કર્યો છે. જો કે આજે હું એમ કહું કે મારા હસબન્ડ લવ્સ ટુ સિંગ, બટ માય ચિલ્ડ્રન દે આર નોટ લાઈક મી વેરી ફોન્ડ ઓફ સર્ટન ધ થિંગ દેટ આઈ એમ. અને આઈ એપ્રિશિએટ દેટ, કારણ કે આપણે બધા અલગ છીએ. અને હું એવી છું એટલે મારા બાળકો એવા હોવા જોઈએ, એ લોકોને બી આ જ શોખ હોવા જોઈએ. They are absolutely the other side. They will not. કોઈ મારી સાથે સેટ પર આવવા તૈયાર નહીં થશે, કોઈ મારી સાથે ગાંડા કરવાની આવશે on a on a show or something. પણ I find it, I go. મેં મારા હસબન્ડે એમ જ કહ્યું મને, તને શોખ છે તો તું પૂરો કર, મને So nice. જવાની તારી સાથે જરૂરત નથી. અને આઈ હેવ કેપ્ટ ધ સેમ થિંગ વિથ માય હસબન્ડ એન્ડ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બધી વસ્તુ આપણે એક સાથે તો ન જ કરી શકીએ ને, કારણ કે ઘણી ચીજોની લાઇકિંગ એમની અલગ હોય, મારી અલગ હોય. પછી તમે પોસ્ટ કરો કે તમે મારી સાથે આવો ને, એ મને કે તું મારી સાથે આવો ને, પછી એકબીજાને આમ બે જણ બેસીને આમ એકબીજા, we are just sitting, we are not So, enjoying. absolutely. Actually, I'm observing two things. One is that mid-career, chase your passion is what Yeah. you thought about it, and your upbringing helped you. એ પછી તમારા ફેમિલીએ સપોર્ટ કર્યો અને યુ ટુક ધ ડિસિઝન કે તમે ક્લાસીસ જોઈન કર્યા, ઇવેન્ટ મેનેજમેન્ટનો ડિપ્લોમા લીધો, એન્ડ તમે યંગસ્ટર્સની કંપનીમાં યુ સે કે યુ હેવ મોર ફ્રેન્ડ્સ ઓર લાર્જ નંબર ઓફ ફ્રેન્ડ્સ હુ આર maybe half your age. તો એની પાછળ કઈ થોટ પ્રોસેસ છે તો દેખાય જ છે, પણ એ થોટ પ્રોસેસ શું છે? ઇઝ ઇટ અ ચાવી ટુ સ્ટે યંગ એન્ડ એપ્લિકેબલ એન્ડ એડપ્ટેબલ by so many of us with lot of gray hair? Not really, કારણ કે મને બેસિકલી young at heart is something that I believe in. I don't know, maybe હું એવી છું જ. From childhood I've been like this, very wanting to experience new things. પહેલેથી જ મને આ બધી વસ્તુનો શોખ હતો, એટલે મને કોઈ એફર્ટ કરવી નહીં પડી દોસ્તી કરવા માટે. અને મારી એક આદત જ છે કે હું કેથે બી પહોંચી જાઉં યા ક્યાં પણ બેઠી હોઉં તો 4 લોકો સાથે તો વાત કરીને આવીશ જ. અને પછી જે બાજુમાં જે પણ હોય, પછી નાના હોય, ઉંમરમાં હોય, જે પણ હોય, રિક્ષાવાળો હોય કે કોઈ બી હોય, પણ કોન્વર્સેશન ફોર મી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને મને બહુ ઇન્ટરેસ્ટ આવે છે, કારણ કે એક ચીજ છે જે આપણે નથી કરતા, અને આજકાલ લોકો સાંભળતા નથી એકબીજાને પૂછતા નથી કે કેમ છે કેમ નહીં, એ બધું. હવે એક રિક્ષાવાળો, તમે બિલીવ નહીં કરશો કે રિક્ષાવાળાઓ પાસે કેટલું નોલેજ છે. એ લોકોને જ્યાં એ લોકો રહેતા હોય છે, સંસ્કૃત બોલો કે એ લોકોની
ભાષા બોલો, એ લોકો સાથે એક વખત તમે કોશિશ કરી જો કોન્વર્સેશન કરવાની, તમે દર વખતે રિક્ષાવાળા સાથે વાત કરશો. સો દેટ ઇઝ ધ પેશન આઈ હેવ of talking to people, finding out more, appreciating other people, other cultures. અને બસ મને બેઝિકલી મને આ જ શોખ છે કે So મારે obviously, લોકોને જાણવા અને શીખવું છે. so obviously it would imply કે તમે you must be a very observant person. કે તમે observe કરીને તરત you are able to sort of relate and sort of put that into action, and your action is immediately connecting with that person, and obviously it comes out very strongly because you are good, you've been into acting, you've been into directing, you've written 6 books, maybe more. You are into so many activities. તો આ બધી એક્ટિવિટીઝ નું તમને ઇન્સ્પિરેશન ક્યાંથી આવે છે? સો બેઝિકલી એઝ આઈ સેડ મને શોખ હતો, તો મારે એક્ટિંગનો તો શોખ હતો જ. તો મારા ફ્રેન્ડ્સો, આઈ વોન્ટ એક્ટિંગ મતલબ આઈ એમ નોટ ડુઈંગ મોટા મોટા ફિલ્મમાં એનીથિંગ લાઈક દેટ, પણ મારા ફ્રેન્ડ્સો દે નો કે મને આ શોખ છે. તો એ લોકો જયારે શોર્ટ ફિલ્મ્સ બનાવવાનું શરૂ કર્યું, દે આર યંગસ્ટર્સ, દે આર ઓલ ઇન ધ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી, પોતાના કરિયર માટે એ લોકો જયારે શોર્ટ ફિલ્મ બનાવે, માના રોલ હીરા આવી જા, હું પહોંચી જતી હતી. સો એવી રીતે મેં શોર્ટ ફિલ્મ્સ ઘણી કરી છે ફોર માય ફ્રેન્ડ્સ. એન્ડ પછી વેન યુ ટોક અબાઉટ ડાયરેક્ટિંગ અ ફિલ્મ એન્ડ મેકિંગ ઇટ, એક કોન્ટેસ્ટ આવ્યું હતું વિચ યસ બેંકનું એક કોન્ટેસ્ટ આવ્યું હતું જ્યાં એ લોકો આઈ એમ ધ ચેન્જ કરીને એક કોન્ટેસ્ટ કર્યું હતું. તો મેં સોશિયલ કોઝના ઉપર ફિલ્મ બનાવવાની હતી 3 મિનિટની, એ મેં બનાવી. આઈ સેડ ચલના ટ્રાય કરી જોઈએ, તો મેં બનાવી અને એમાં ઇટ કેમ ઇન ટુ ધ ટોપ 10. પછી મને રિપબ્લિક ટીવીએ બી મને અને જે જેન્ટલમેનની મેં સ્ટોરી કરી હતી સિલ્વર ઇનિંગ્સ કરીને શૈલેષ મિશ્રાને, અમારા ઇન્ટરવ્યુ બી લેવા ગયા. સો આવી રીતે હું એક એક ચીજ એક્સપેરિમેન્ટ કરતી શીખતી ગઈ છું, અને હજી બી હું શીખવા માંગુ છું. એટલે કઈ બી ચીજ નવી આવે છે ને માર્કેટમાં, when it comes to You are the what first should I one say, to jump at I it, will be the sort of. first one to jump in. હા, તો મેં એમ જ Absolutely. કર્યું હતું ને, જયારે જયારે કોવિડ સ્ટ્રાઇક થયું ત્યારે મને, તમે જાણો છો કે મને લોકો સાથે વાત કરવાનો કેટલો ક્રેઝ છે. તો હવે લોકો સાથે મળવાનું નહીં, વાત નહીં કરવાનું, શું કરવાનું? મેં એક દિવસ એક ઇન્ટરવ્યુ જોયો, ઇન્સ્ટા લાઈવ ઇન્ટરવ્યુ જોયો. મેં મારી નીસને કહ્યું ચાલ ને આપણે એક ટ્રાય કરીએ, આપણે બે જણ એક ઇન્ટરવ્યુ કરીએ. કર્યું, ફાવી ગયું. એટલે પછી મેં ઓલમોસ્ટ 170 ઇન્ટરવ્યુઝ કર્યા વિથ ઓલ માય ફ્રેન્ડ્સ, ને એવી રીતે આઈ કનેક્ટેડ ટુ ધેમ. I was And talking to my friends throughout the 2 years live. yeah, અને એ કોવિડ ટાઈમમાં કર્યું એટલે કોવિડ COVID ટાઈમમાં time. પીપલ લોટ ઓફ સ્ટ્રેસ, ઘણો સ્ટ્રેસ હતો, Yes. ઇમોશનલ સ્ટ્રેસ હતો, એન્ઝાયટી હતી, મેડિકલ એન્ઝાયટી. એ વખતે તમે કંઈક ગોતી કાઢ્યું અને સક્સેસફુલી કર્યું, અને ઇટ હેલ્પ બોથ સાઇડ્સ. અનધર થિંગ દેટ Yes. આઈ નોટિસ કે તમે જ્યાં રહો છો, તમારી આજુબાજુમાં યુ આર વેરી એક્ટિવ. તમે દરેક કોમ્યુનિટી એક્ટિવિટી જે હોય એમાં બી તમે ઘણો બધો ભાગ લો છો. સો હાઉ ડઝ, આપણે નોર્મલી આજકાલ તો પડોશ જેવું રહ્યું નથી. આજે આપણને ખબર બી નથી હોતી કે હુ ઇઝ અવર નેબર. તો એવા સિચ્યુએશનમાં કોમ્યુનિટી ફંક્શન્સ કરવા, ઓર્ગેનાઇઝ કરવા, ઓફકોર્સ તમે ઇવેન્ટ મેનેજમેન્ટનું કર્યું છે એટલે યુ આર ગુડ એટ ઇટ. આઈ એમ શ્યોર યુ આર વેરી ગુડ એટ ઇટ. તો એ હાઉ ડઝ ઇટ સોર્ટ ઓફ હેલ્પ યુ ઇન વોટ એવર યુ આર ડુઈંગ, એન્ડ હાઉ, અને ઓબ્વિયસલી when I was looking you up, I think one of the very few websites I have seen where very boldly you have said that this is your year of birth. You know, so which says that you are very, this is the year of your birth, that you are born in so and so year, so you are not trying to hide your age, sort of thing. So it's very boldly you are saying that. So obviously you are enjoying your this phase in life. તો ઓબ્વિયસલી બધાને આવું કરવાનું મન થતું જ હોય. તો એ બધાને કરવું હોય તો બાજુ કોમ્યુનિટીમાં આજકાલ કોમ્યુનિટી લિવિંગ ઓછું થવા માંડ્યું છે, અને યુ આર એબલ ટુ લીડ દેટ. તમે એમાં ઘણા એક્ટિવ છો, ઘણા સક્સેસફુલ પ્રોગ્રામ કર્યા છે, ઇવેન્ટ મેનેજમેન્ટ કર્યા છે, and you are very boldly wearing your rouge in whatever you are doing and enjoying it. Yeah, wearing it, of course, you cannot sort of hide it, but you are wearing it so very beautifully. That's the best part. Everybody ages, you know. So, in મારા હિસાબે everybody who's aging, who's in the age of bracket of 60s, middle 60s, late 60s, એવા બધાને પ્રોબ્લેમ થતો હોય છે કે you are sort of a misfit. You are neither very active in your career, very active physically, mentally, whatever. But you have a lot of experience with you. You are worldly wise, and you have spoken about that in your book. So the question is, how do you use that? And you are using it. So I'm asking you, how do you use that worldly wise thing effectively and positively?
So, I also realized it is very difficult because the bank that I was working in, the retirement age was 58. Now, 58 is not an age to retire. So then, of course, I was lucky that I was called back to the bank for another year of consultancy. Then I took up a few jobs. So every this, I touched 60. But when I touched 60, a few friends of mine started asking me, because you're enjoying life, why don't you tell us how? So, of course, I wrote this book. But the point remains is કે આપણે એક મોટી ભૂલ કરીએ છીએ અને જે આજે આજના બાળકોને જાણવું જોઈએ, એઝ આઈ સેડ બિફોર ઓલ્સો, ઇઝ કે આ રિટાયરમેન્ટ પછી જિંદગી શરૂ કરવાની ઇઝ નોટ ધ રાઇટ થિંગ ટુ ડુ. એની પહેલા જ થોડું ઘણું આપણે પ્લાનિંગ કરવું જોઈએ. હવે આઈ એમ બિંગ વેરી ઓનેસ્ટ, મારા બુકમાં તમે કદાચ વાંચ્યું હશે કે હું રિટાયર થઈને ત્યારે લોકો એમ કહેતા હતા કે અરે હીરાને શું પ્રોબ્લેમ છે, તો કાંઈ ને કાંઈ ગોતી લેશે, શોધી લેશે, જોબ કરશે. બટ આઈ ફેલ્ટ ઇટ. આઈ ફેલ્ટ કે કમ્પ્લીટ એક વેક્યુમ થઈ ગયેલો મારી લાઈફમાં, અને મને સડનલી ઓલ સેટરડેઝ એન્ડ ધ હોલ વીક વોઝ અ સેટરડે એન્ડ સન્ડે, જ્યાં સેટરડે એન્ડ સન્ડે હું મારી ક્રાફ્ટ કે એક્ટિવિટીઝ કરતી હતી, હવે આઈ હેડ અ હોલ મંડે ટુ સન્ડે એન્ડ ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. તો હું ઓલવેઝ એડવોકેટ કરું છું, અને ઓલવેઝ જ્યારે બી જ્યાં બી હું વાત કરું છું યા કોઈની સાથે ડિસ્કસ કરું છું, તો ઓલવેઝ છે કે પ્લીઝ તમારી જે હોબીઝ હોય એને સાથે સાથે ચાલતા રાખો. કારણ કે યુ નેવર નો કે આગળ ચાલીને તમને કઈ વસ્તુ કામ આવશે. દાખલા તરીકે મને મારું રાઇટિંગ કામ આવ્યું, મને લખવાનો શોખ હતો, મને એક્ટિંગનો શોખ હતો, મને એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીનો શોખ હતો. સો આઈ ફાઉન્ડ થિંગ્સ ટુ ડુ. બટ સપોઝિંગ તમારી પાસે તમે વિચાર જ ન કરો અને પછી બેસીને વિચાર કરો કે હવે મારે શું કરવું, તો તમારો વખત ટાઈમ નીકળી જશે અને યુ વોન્ટ ગેટ વેર યુ વોન્ટ ટુ. એબ્સોલ્યુટલી. આજની તારીખમાં ફિનાન્શિયલ પ્લાનિંગ તો ઓલમોસ્ટ બધા કરતા જ હોય છે, અને છેવટે જો જોબ કરવી હોય તો પ્રોવિડન્ટ ફંડ છે, પેન્શન છે, સુપર એન્યુએશન, એ બધું મળતું હોય છે, અને ટુ અ ગ્રેટ એક્સટેન્ટ your financial planning is done as far as retirement is concerned. I mean, for your sunset years. The non-financial planning of retirement, I think, is a major subject. અને એ મારા હિસાબે તમે કીધું એમ, it has to start at least 10 years before your due day of retirement. And unless you develop that, I think, so here again, મિત્રો, બધા રિટાયર થવાનું જ છે, પણ રિટાયરમેન્ટ પ્લાનિંગ એટલીસ્ટ હીરા કે છે એમ, હું કે છું એમ, 10 વર્ષ પહેલા નોન ફિનાન્શિયલ રિટાયરમેન્ટ પ્લાનિંગ ચાલુ કરવાની ઘણી જરૂર છે. અને એટલે જ આપણે હીરા જોડે વાત કરીએ છીએ કે હીરાએ બહુ સક્સેસફુલી આ કર્યું છે. અને એ સક્સેસ કરવા માટે there were so many stepping stones. And stepping stones, as you said, were of course your own passion, support, initial support when you were a child growing up with your parents. But there are other things also. You have to find your passion. You see, આજકાલ બધા કહેતા હોય છે કે I have this passion, I have that passion. તો તમને તો પેશન હતી, તમારું ફેમિલી એન્વાયરમેન્ટ હતું, પણ ઘણાને એવું હોય કે યુરેકા મોમેન્ટ લાવવું પડે કે ભાઈ I have to find some passion. You know, I mean, જિંદગી છે, જીવી ગયા, દિવસો ગયા, મહિનાઓ, વર્ષો ગયા, જિંદગી ગ્રે આ સફેદ થઈ ગયા. તો પેશન જેને જો તમારા જેવાને જેને એક યુરેકા મોમેન્ટ લાવવું હોય તો કેવી રીતે લાવી શકે? તો એમાં એક જ ચીજ છે કે તમારે જે પેશન્સ હોય ને એ બધા એક્સપ્લોર કરવા જોઈએ. એવું કાંઈ નથી કે તમારે એની ઉપર એટલો બધો વિચાર કરવો જોઈએ કે મારે ગાવાનો શોખ છે, કે મને ડાન્સ કરવાનો શોખ છે, કે મને કુકિંગનો શોખ છે, કે મને ખાલી મારા બાળકોને સાચવવાનો શોખ છે. જે બી હોય તમારો જે શોખ હોય ને એ ખાલી એક પર સીમિત નહીં રાખવાનું કે હા મને ખબર છે કે મને લખવાનો બહુ શોખ છે, પણ હું કઈ ગ્રેટ રાઇટર નથી. હું મારા થોટ્સ મને હેપીનેસ આપે છે તો હું લખું છું. મારી પાસે કોઈ લાખો મિલિયન લોકો નથી જેને મારી બુક ખરીદી છે, પણ મને 5 લોકોને બી જો ખુશી મળતી હોય અને મને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી મને ખુશી મળે છે, એ વસ્તુ આપણે ખ્યાલ રાખવાનો છે. અને ફેમિલીની રિસ્પોન્સિબિલિટી તો બધાને હોય છે, વેધર ઇટ્સ અ મેન ઓર અ વુમન ઓર અ ચિલ્ડ્રન, બધાને રિસ્પોન્સિબિલિટી હોય છે. પણ એમાંથી એક થોડો સમય આપના પોતાને માટે કાઢવો બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને એ તમે છે ને તે યુ કાન્ટ સે કે આઈ હેવ ટુ લુક આફ્ટર માય હસબન્ડ, આઈ હેવ ટુ ડુ ધીસ, આઈ હેવ ટુ ડુ ધેટ, બચ્ચાઓને મોટા કરવાના છે, આમ છે તેમ છે. બચ્ચાઓ સ્કૂલે જાય છે ને, એ સમય છે, બચ્ચાઓ સ્કૂલેથી આવે છે, નીચે રમવા જાય છે ને. સો એવા એક્સક્યુઝિસ જે આપણે આપણા સેલ્ફને કહેતા રહીએ છીએ ને, એ આપણને રોકી રહે છે ફ્રોમ ડુઈંગ વોટ વી વોન્ટ. 15 મિનિટ, 20 મિનિટ, 25 મિનિટ બી ઇઝ ઇનફ ફોર યુ ટુ રીજુવિનેટ. એબ્સોલ્યુટલી. એ બધા એસ્કેપિઝમ થોડું જેવું લાગે, મનમાં હોય પણ ન કરવાનું કદાચ,
એને એસ્કેપિઝમ કહેવાય. કદાચ જેન્યુન સર્કમસ્ટાન્સીસ બી હોય, પણ એટલીસ્ટ જેન્યુન સર્કમસ્ટાન્સીસ ને ઓવરકમ કરવાની ચાવી તો માણસે ગોતવી જ પડે છે. અને સમથિંગ લાઈક મી ટાઈમ, કે પોતાના માટે, પોતાના ગમતું અને પોતાના ગમવા માટે, તમે બહુ એક સારી વાત કરી કે યુ આર નોટ લુકિંગ કે તમારી બુકની લાખો કોપી વેચાય કે હજારો કોપી વેચાય કે વોટેવર, પણ તમને જે લખવાનો આનંદ મળ્યો, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. એટલે જેને બી આવું આવું ગોતવું હોય, મલ્ટિપલ. નધર થિંગ આઈ નોટિસ્ડ, હીરા, તમારા સીવીમાં, કે યુ આર વેરી મેટિક્યુલસ. તમે ઇવેન્ટ 10 થી 15 વર્ષ પહેલા બી કોઈ ઇવેન્ટ થઈ હોય, કાં તો તમે એમાં ભાગ લીધો હોય, કે તમે એમાં જે બી વોટેવર અચીવમેન્ટ્સ આર ધેર, you have very meticulously written it down and with description. So tell me about this meticulous part that you have as a personality, and how does it help in whatever you are doing? So મને ઓલવેઝ આઈ ડોન્ટ ટ્રસ્ટ માય મેમરી. ઇવન આપણે કહીએ કે આપણે બધું યાદ રહે છે, પણ યાદ નથી રહેતું. અને ઘણી વાર છે ને, તો આપણે આ એક આદત જે મેં મારામાં રાખી છે, ટુ રાઇટ ડાઉન એવરીથિંગ દેટ આઈ ડુ, અને ટુ મેક જસ્ટ આપણે ડાયરી લખતા હોઈએ છીએ ને. જૂના જમાનામાં લોકો ડાયરીઓ લખતા હતા, પણ ડાયરીઓ લખવામાં શું છે કે તમારે એમાં ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે તમે તમારી દિલની વાતો તમે લખી દો છો, અને પછી વેન યુ લુક બેક યુ વિલ રિયલાઇઝ કે અરે આમાં શું મોટી વાત હતી, મેં શું કામ આવી રીતે રિએક્ટ કર્યું. તો હું એમાં આઈ ડોન્ટ બિલીવ કે આઈ ડોન્ટ વોન્ટ ટુ રિમેમ્બર ધ ગુડ ઓર ધ બેડ ઓર ધ અગલી. આઈ પ્રિફર કે ભાઈ મેં શું કામો કર્યા છે, યા તો મેં શું અચીવ કર્યું છે, એ એક લિસ્ટ બનાવતી ગઈ હું. અને એમાં મને એ આનંદ આવ્યો, આઈ મીન એ આનંદ મળ્યો કે અરે મેં આ પણ કર્યું હતું, આ પણ કર્યું હતું, આ વર્ષે આ કર્યું હતું, આ વર્ષે મેં આ ઇન્ટરવ્યુ કર્યો હતો, આ વર્ષે મને આ કોઈ ઇન્ટરવ્યુ કર્યું હતું. સો ઇટ ગિવ્સ મી મારી પોતાની જર્ની ટુ સી માય જર્ની. અને જર્નીની આપણે જયારે વાત કરીએ ને, તો જર્નીમાં તમે શું અચીવ કર્યું છે, યા તો શું તમારી વોટ યુ એન્જોયડ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ટુ રાઇટ દેન unburdening yourself in a diary. Absolutely. And I am very meticulous. I am very meticulous. I like to make that diary. I'm giving you a compliment, and it shows. Absolutely, it's a genuine compliment. Having said that, to continue from what you were saying, a telescopic view આપણા જીવનનો જો જોવા મળે અને આપણા માટે, so I think it has a lot to do with satisfaction of having your lived. તમારી જિંદગી જે ગઈ એ સારી રીતે ગઈ છે, especially at this age, in your mid 60s and early 70s, કે તમને એક સારી એક ટેલિસ્કોપિક વ્યૂ મળે કે તમે જિંદગી તમારી કેવી રીતે સરસ રીતે જેને તમે યુ લિવ્ડ યોર લાઈફ કરીને. સો મિત્રો, તો એમાં હું એક એડ કરું, એમાં ધેટ ઇઝ વાય મેં આ ઇન્સ્ટા લાઈવ્સ કર્યા હતા. આ જે ઇન્સ્ટા લાઈવ મેં કર્યા હતા ઇન ધ પેન્ડેમિક ટાઈમ, જે ફ્રેન્ડ્સો સાથે મેં કર્યા હતા, ઇરરિસ્પેક્ટિવ ઓફ એજ, જ્યારે એ લોકોનું ઇન્ટરવ્યુ પતી, અને હું છે ને દેટ્સ ટુ ફાઇન્ડ આઉટ એવરીથિંગ. મતલબ એની સાથે વાત કરીને, પ્રશ્નો વિચાર કરી ને પછી શેર કરતી હતી કે હું આ પૂછું, કારણ કે કોઈને બી આપણે ઇન્ટરવ્યુ કરતા હોય, એઝ યુ ઓલ્સો સ્પોક ટુ મી બિફોર દેટ, સો યુ અન્ડરસ્ટુડ કે હું શું છું, અને મને જે વસ્તુઓ હુ આઈ એમ એ જાણવાનું જરૂરી તો હોય જ છે. તો ઇન્ટરવ્યુ પતી ગયા પછી આઈ યુઝ ટુ ગેટ કોલ્સ બેક ફ્રોમ ધેમ ટુ સે કે મને ખબર બી નથી કે મેં આ બધી વસ્તુઓ કરી છે જિંદગીમાં. ઇટ વોઝ લાઈક અ રીવિઝિટિંગ themselves and maybe a stepping stone to more. And that is what I feel we all need to do, is કે આપણે જે કર્યું છે ને એ બધું લિસ્ટ કરો, look back, see what you've achieved, then you will move forward, na? Absolutely. There is another lesson, મિત્રો, here કે જે બી કામ કરો એમાં it is always better to be over prepared than under prepared. I think that takes you a long way. So મિત્રો, આ છે હીરા મહેતા, who is enjoying her sunset years. She never wants to be called an auntie. She is very clear of what she wants to do. She's got a family support. પણ most important, એ જે બી કરે છે, જેટલું બી કરે છે, એમાં એને આનંદ આવે છે, બે માણસોને આનંદ આપી શકે છે, જાણ્યા અજાણ્યા માણસો જોડે વાત કરી શકે છે. ઘણી વખત દિલની બી વાત થતો હશે, ઘણી વખત સામેવો માણસ દિલની વાત કરતો હશે, અને ધેટ વે વેરી ક્લિયરલી દેખાય છે કે નોખું કામ કરે છે. આપણા જેવા લોકો, ઘણા લોકો આ કરી નથી શકતા, તમે કરી શકો છો, અને એટલે જ તમે નોખી માટીના નોખા માણસ છો. બહુ જ મજા આવી, બહુ સરસ વાતો કરી. ઘણા લોકોએ સમજવાની, જાણવાની અને કેળવવાની જરૂર છે, અને સનસેટ યર્સમાં ગયેલી જિંદગીને કેમ વાગોળવી, અને વાગોળવીને એમાંથી કેમ આનંદ લેવો અને બીજાને આનંદ આપવો,
અને ફેમિલીમાં બર્ડન રૂપ ન થવું, સ્પાઉસને એનો સ્પેસ આપવો, પોતાનો સ્પેસ રાખવો અને ગમતી વસ્તુ કરવું અને આનંદ મેળવવો, એ બધાની ચાવી આજે આપણે જોઈ સાંભળી. આવી જ વાત કરતા રહીશું મિત્રો. થેન્ક યુ ફોર વોચિંગ. જોતા રહેજો. થેન્ક યુ. યુ આર રિયલી નોખી માટીના નોખા માણસ. થેન્ક યુ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ.